બાવરાના ઘર કોટરી ગામમાં વરસાદના કારણે પાક નિષ્ફળ જતા ખેડૂતોએ કપાસ અને મફળી તેમજ તલમાં ભારે નુકસાન થયું। અમરેલી જિલ્લામાં સતત વરસાદથી ખેતીને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે બાબરા તાલુકાના ઘર કોટડી ગામે ભારે વરસાદના કારણે કપાસના પાકમાં સતત પાણી ભરાવાના કારણે કપાસનો પાક તલ મગફળી સદંતર નિષ્ફળ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ જાય, ત્યારે ખેડૂત ચંદુભાઈ નવાપરિયાએ જણાવ્યું હતું। પરંતુ આ બાબતે સરકાર કંઈક ધ્યાન આપે તેવી પણ માંગ કરી। મોંઘા ભાવના ખાતર બિયારણ પૈસા પણ ઊભા થશે નહીં, જેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે। અમરેલી નવાપરિયા, મારું ગામ ગળકોટડી છે। આજે મારી ખેતીમાં મારી જમીનમાં તલ, શીંગ અને કપાસનું વાવેતર છે, પણ આજે કુદરત અમારી ઉપર એવો રૂઠ્યો છે, આજે અમારા બધા પડામાં આજે 50 વીઘા જમીનમાં 100 વીઘા નંબર છે, અહીંયા બધામાં પાણી હાલ્યું જાય છે। બરાબર, કપાસમાં પાણી છે, આ તલીમ પાણી ઓછું, પણ તલીમ બગડી ગઈ છે। હવે આજે સર્વેની કામગીરી સરકાર કેદુની કહેશે કે સર્વે કરાવ્યું કેદી કરાવે, હવે સર્વે જલ્દી વહેલા કરાવે તો અમારી માટે ફાયદો છે, નકર અમે મરી ગયેલા છીએ આમ। હવે બાકી હું ખેડૂતોમાં ખાઈ લે આવેલી છે, પાક અમારો 10% નથી થવાનો, 33% સરકાર કહે 33% નિષ્ફળ જાય તો આપ્યું લાભ, તો 10% 90% નિષ્ફળ છે। મારું ગામ ગળકોટડી, હું તાલુકાના સભ્ય છું। મારું નામ શારદાબેન ચંદુભાઈ નવાપરિયા। આ કુદરતનો માર, કોરોનાનો માર, સરકારનો માર, અમે આ કેટલું સહન કરી, આમાં અમે ખર્ચા કરીને અમારે કઈ થાય એમ જ નથી। આ તો જગતનો તાત છે, એટલે અમે આ સહન કરીએ। અમને બાપનું બિરુદ આપ્યું, બાપનું, બીજા કોઈ સહન ન કરે, આ જોવા અમારી હાલત જોવા બધી। સરકાર આ સર્વે આવું જલ્દી કરાવે અને વળતર આપો કાકા, આમાં નકર અમે આમાં